because if the female is I'm telling you now, if you're saying ki the female judge ho jo ki female lawyer it tamare mate hase female lawyer, of course if some female is appearing for you public prosecutor you it should be seen that in that particular case just example hatu the there was a pp public prosecutor yes. So there should have been a female pp so that okay. That female pp could have gone, she could have fought જયારે આજે મેલ પીપી હતો દેટ પર્ટિક્યુલર એક તો પેલા બેન ને અંગ્રેજી ગુજરાતી આવડતું હતું નહીં ને પીપી નેક્સ્ટ કદાચ ઇંગ્લિશ આવડતું હતું એટલે ઇફ ધેર ઇઝ અ ફિમેલ પીપી ભલે ગુજરાતી ઇંગ્લિશ ઇઝ સેકન્ડ એવરીથિંગ તો પેલી ને એટલીસ્ટ એક સિસ્ટરલી યા એક મધરલી એક એક પેલું તાડસ મળે કારણ કે અમે એ અમે મળશે 100% ના હું તને કહું છું આ ઇમ્પ્રેશન યુ આર અ લોયર યુ વુડ નોટ ગિવ ઇટ આઈ એમ નોટ અ લોયર એક વ્યક્તિ ની વાત આવે ત્યારે આ પ્રકારની કદાચ એને જે પણ 5% 10% પછી ફીમેલ જજ હોય તો ઓબવિયસલી યુ આર મોર મોર ફ્રી વિથ ધ ફીમેલ જજ થી વાત કરી શકે વધુ ખુલી આઈ એમ નોટ આસ્કિંગ ફોર પાર્શિયાલિટી હોલ્ડ ઓન પરંતુ હા આઈ નો આઈ એમ નોટ આસ્કિંગ ફોર પાર્શિયાલિટી યા યુ આર નોટ આસ્કિંગ પરંતુ મેલ ફીમેલ ફેક્ટર ઇન જ્યુરી આપણે જ્યુરી જ્યુરીમાં આપણે નથી લાવવા માંગતા કોઈ ન્યાયતંત્રમાં આપણે વસ્તુ લાવવા નથી માંગતા પરંતુ એક મહિલા જજ હોય તો થોડી સરળતા જે ક્રોસ કરશે જે ક્રોસ કરશે એ તો મેલ જ બટ સ્ટીલ ધ ફીમેલ જજ કેન હેલ્પ ધ પીપી કેન હેલ્પ નો ધ ફીમેલ પીપી ઓર વોટએવર એડવોકેટ કેન ઓલવેઝ હેલ્પ લાઈક ફોર વોટ ઇટ એક્ઝામ્પલ આપો એક મિનિટ મારો સિમ્પલ એક્ઝામ્પલ આપણે 12th ના છોકરો એક્ઝામ લખવા જાય છે તો મા બાપ બાર શું કામ ફિલ્ડિંગ કરે છે સો એ લોકો એક્ઝામ લખવાના તંદર આવીને મા બાપ નહીં પણ ધેટ્સ અ મોરલ સપોર્ટ મેન આઈ હેવ પાસ માય 12th આઈ હેવ પાસ માય 12th એન્ડ ઇટ ઇઝ અ મોરલ સપોર્ટ બસ માય પેરેન્ટ્સ નેવર કેમ વિથ મી સોરી સોરી આઈ હેવ અ વેરી નોર્મલ અપબ્રિંગિંગ અને આપણે રાતે જાગે તો મમ્મી પપ્પા આપણી જોડે જાગતા હતા આપણને કંપની આપવા આપણને મોરલ સપોર્ટ આપવા સિમિલરલી અ ફિમેલ જજ ઓર અ ફિમેલ પીપી ઇઝ ધેર ઓર અ ફિમેલ એડવોકેટ ઇઝ ધેર ધેટ કેન ગિવ અસ અ મોરલ સપોર્ટ સવાલ એ છે કે એક એક સુંદર વાક્ય છે કે જે લોકો પોતે અન્યાય સહન કરે છે એમને ન્યાય મેળવવાનો ક્યારે અધિકાર નથી સૌથી પહેલો ગુનેગાર છે અન્યાય સહન કરનારો જો કોઈ પણ યુવતી કોઈ પણ મહિલા આ પ્રકારની જાતીય સતામણીને સરેન્ડર થતી હોય અથવા તો જાતીય સતામણી સામે અવાજ ઉઠાવવાના બદલે મૂંગા રહેવાનું પસંદ કરે છે કદાચ સૌથી પહેલી ગુનેગાર એ છે એમ કહી શકાય કે ક્યારેક આ પ્રકારનું બંડ પોકારવું હોય કે આવા લોકોને બેનકાબ કરવા માટે ક્યારેક હિંમત બતાવવાની ક્યારેક બહુ મોટી કિંમત ચૂકવવી પડતી હોય છે પરંતુ ચરિત્રની આગળ આ કિંમત કોઈ વિષાદમાં નથી ચરિત્રની મૂલ્ય હંમેશા ઊંચું રહી છે એટલે આ પ્રકારની હિંમત બતાવવા માટે ખુદ યુવતીઓ કોઈ મહિલાઓએ પોતે આગળ આવવું પડશે કાયદો માત્ર પર્યાપ્ત છે એમ માનીને ચાલી ન શકાય માત્ર કાયદા ઉપર આધાર રાખીને ચાલી ન શકાય ક્યાંક જે રીતે રુજાનજીએ કીધું કે કેન આઈ સે સમ લાસ્ટ વર્ડ આઈ થિંક યુ આર એન્ડિંગ ઇટ ઓફ જી જી તો કેન આઈ સે સમ લાસ્ટ વર્ડ હા જી મારા લાસ્ટ વર્ડ્સ બહેનોને ખાસ કહેવા એવા છે કે તમે ક્યાંયથી એક તો પેરેન્ટ્સ ને પહેલા કહેવું છે વિચ ઓલવેઝ કે તમારા દીકરીઓને તમે ભણાવો દીકરીઓ તમારી પાસે કશું જ એક્સપેક્ટ નથી કરતી તમે બસ એ લોકોને ભણાવો ભણાવવાથી એ લોકોને કોન્ફિડન્સ આવશે ભણાવવાથી એ લોકો ક્યાંક સારી જોબ કરશે સારી કે જેવી હોય જોબ કરશે અને બે પૈસા કમાશે તો એ કમાના સેલ્ફ રિલાયન્સ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ નંબર વન બીજી મારે બહેનોને કેવું છે પોઈન્ટ કે ક્યાં બી જોબ કરો બિંદાસ ડોન્ટ વરી તમને એક ને 100 જોબ મળશે એના કરતા સારી મળશે પણ યુ શુડ એઝ યુ રાઇટલી સેડ કે યુ ડુ નોટ સેક્રિફાઇસ યોર કેરેક્ટર ફોર ઇટ ઓર યોર મોરલ્સ ઓફ લાઈફ એટલે યુ શુડ બી વેરી ક્લિયર હા પછી તમને ગમતું હોય ને પછી કુદરતે સ્ત્રીઓને એક ખાસ સેન્સ આપેલી છે તેમને પીઠમાં પણ આંખ હોય છે અને તેમને પાછળથી પણ જે લોકો ખરાબ નજરે જોતા હોય છે પીઠને પીઠમાં એમની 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 સ્મેલ પારખવાની જબરદસ્ત શક્તિ હોય છે એમને ખ્યાલ આવે છે કે આ પુરુષની નજર બરાબર નથી બિલકુલ અને જો આટલું પારખ્યા પછી પણ જો કોઈ યુવતી કે કોઈ મહિલા અવાજ ઉઠાવવાના બદલે નજર ઢાળીને એને ચૂપચાપ સહન કરવાનું એ કરે તો પછી એનું કોઈ પરિણામ આવતું નથી છેલ્લે ભોગવવું એને પડે છે અને ચરિત્રથી સૌથી ચરિત્ર એ સૌથી મોટું મૂલ્ય છે એનું એની આગળની બીજી કોઈ પણ કિંમત કોઈ વિષાદ નથી કદાચ સહન કરવું પડે તો પણ આ પ્રકારનો અવાજ ઉઠાવવો જોઈએ નહીં ચર્ચાનું સમાપન આ સાથે કરીએ છીએ અને આ ચર્ચાને ખૂબ જ રસપ્રદ બનાવવા બદલ આપ બંને રુજાનજી અને મનીષાજી આપ બંને ખૂબ ખૂબ બહુ જ રસપ્રદ ચર્ચાઓ કરી છે બટ આઈ વુડ લાઈક ટુ સે કે તમે આ પોઈન્ટ્સ લો આગળ અને વધારે એને ફ્લેર અપ કરો ધ રીઝન બીંગ કે લોકોને એનાથી જાગૃતતા થશે અને છોકરીઓને હિંમત મળશે જી થેન્ક યુ રુજાનજી અને મનીષાજી આપ બંને ફરી વખત ખૂબ ખૂબ આભાર આથી આજની વાત લોકમંચમાં આવતીકાલે વધુ એક નવા વિષય સાથે ફરી મળીશું મિત્રો ત્યાં સુધી રજા આપશો નમસ્કાર થેન્ક યુ